કરણભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર સાવ નવું જોવા મળશે અને એકદમ વ્યાજબી ભાવે મળી જશે. જો કઈ મિત્રને સાવ નવું ટ્રેક્ટર લેવું હોય તો તેમની માટે આ ટ્રેક્ટર સ્પેશિયલ ઓફરમાં છે. કરણભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની હું ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. અને વિડીયો જો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. કરણભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર માત્ર 144 કલાક ચાલેલું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% પેટી પેક એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. અને જેન્યુન માત્ર 144 કલાક જ ચાલેલું છે. ટોપ મોડેલ 2023 મોડેલનું ટ્રેક્ટર અને 10મો મહિનો છે, એટલે કે સાવ નવું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે તમે કરણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. કરણભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો કરણભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ધક્કો થશે ખોટો. બેટરી નવી જ છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ, લાઇટ, સીટ, છત્રી આખા કંપનીના છે. ટાયર પણ સાવ નવા કંપનીના. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ શકશો. અને કિંમત 5,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, સાવ નવું. માત્ર 144 કલાક ચાલેલું, 2023 મોડલ અને 10મો મહિનો છે. અત્યારે 11મો મહિનો ચાલી રહ્યો છે, તો માત્ર 1 મહિનો પણ વાપરેલું નથી આ ટ્રેક્ટર. હવે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અરવલ્લી, તાલુકો ધનસુરા અને સિકા ગામે જોવા મળશે. હવે આ ટ્રેક્ટર લેવાનું હોય તો કરણભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર જ નંબર મળી જશે. કરણભાઈ નામ હશે. 95-105 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.